હેલો બહેનો, કેમ છો? મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે હું ટેસ્ટી પોચા અને જાળીદાર નાયલોન ખમણ બનાવવાની રેસીપી લઈને આવી છું. આ નાયલોન ખમણ બજારમાં મળતા હોય તેવા પોચા અને જાળીદાર તમારે ઘરે બનાવવા હોય તો જો તમને મારી આ રીતથી બનાવશો તો ખરેખર બજાર જેવા પોચા અને જાળીદાર ખમણ બનશે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો આપણે બનાવીએ નાયલોન ખમણ અને તેની સાથે ખવાતી એવી સ્વાદિષ્ટ કઢી. તો ચાલો આપણે બનાવીએ ટેસ્ટી અને જાળીદાર ખમણ. તો સૌ પહેલાં મેં એક બાઉલ લીધું, એમાં 2 વાટકી બેસન લીધું. મેં તેને પહેલેથી જ ચાળી લીધું હતું. બેસનને ચાળવું જરૂરી છે કેમ કે બેસનમાં ગાંઠા પડી ગયેલા હોય છે, એટલે બેસન ચાળીને જ લેવું. પછી મેં એમાં 1 ચપટી હળદર નાખી કેમ કે હળદર નાખવાથી ખમણનો કલર સારો આવે. પછી એમાં 1 ચમચી લીંબુના ફૂલ નાખ્યા. લીંબુના ફૂલ નાખવાથી આપણા ખમણ ખટમીઠા થાય. જો તમારે લીંબુના ફૂલના બદલે લીંબુનો રસ પણ નાખી શકો છો. પછી એમાં 2 ચમચી ખાંડ નાખીશું. તમે જેવું ગળપણ ખાતા હોય તેવી રીતે ખાંડ ઉમેરી શકો છો. પછી સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. પછી 1 ચમચી તેલ નાખ્યું. તેલ નાખવાથી આપણા ખમણ સોફ્ટ બને છે. પછી એમાં થોડું પાણી ઉમેરતા જવાનું. મિશ્રણને હલાવી દેવાનું. પછી મિશ્રણમાં થોડું પાણી એડ કરતા રહીશું. પછી મિશ્રણને બરોબર હલાવવાનું. 5 મિનિટ સુધી બરોબર હલાવવાનું. આપણા ખમણ સરસ પોચા અને જાળીદાર બનશે. જો આ રીતથી આપણું મિશ્રણ તૈયાર કરવાનું છે, પછી એને 5 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું. પછી એક કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકીશું. પછી તેને 5 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ઉકળવા દઈશું. પછી ખમણના ખીરાને બરોબર હલાવી દઈશું. એમાં આપણે 1 ચમચી ખાવાનો સોડા એડ કરીશું. સોડા નાખ્યા પછી બરોબર હલાવી દેવાનું. બરોબર હલાવવાથી મિશ્રણનો કલર જુઓ કેવો ચેન્જ થઈ ગયો છે. હવે આ ખમણ પોચા અને જાળીદાર બનશે. પછી આપણે એક ડબ્બામાં તેલ લગાવીને તેમાં મિશ્રણ રેડીશું. પછી એને 15 થી 20 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ખમણને ચડવા દઈશું. વીસ મિનિટ પછી ચેક કર્યા તો જુઓ આપણા ખમણ કેવા પોચા અને જાળીદાર બની ગયા છે. તેને 5 મિનિટ સુધી ઠંડા પડવા દઈશું. હવે તેના વઘાર તૈયાર કરીશું. તો મેં અહીં નાની એક કઢાઈ લીધી છે. કઢાઈમાં 2 ચમચી તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. અને 4 થી 5 મરચાંના કટકા નાખીશું. થોડા લીમડાના પાન એડ કરીશું. તેને હલાવીને થોડું પાણી ઉમેરીશું. પછી ગળપણ માટે 2 ચમચી ખાંડ નાખીશું. જો તમે જે રીતે ગળ્યું ખાતા હોય તે રીતે ખાંડ ઉમેરી શકો છો. પછી પાણીને ઉકળવા દઈશું. હવે આપણા ખમણ ઠંડા પડી ગયા છે. હવે તેને આપણે કાપા પાડી દઈશું.
જો આપણો વઘાર કેવો ઉકળીને તૈયાર થઈ ગયો છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. વઘારને ઠંડો પડ્યા પછી ધીમે ધીમે વઘારને ખમણ ઉપર રેડતા રહીશું. એના ઉપર થોડી કોથમીર એડ કરીશું. તો હવે આપણે ખમણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેની સાથે ખવાતી કઢી તૈયાર કરીશું. કઢી તૈયાર કરવા માટે મેં એક તપેલીમાં નાની વાટકી બેસન લીધું. પછી એમાં થોડું પાણી એડ કર્યું. બેસનવાળી કઢી સ્વાદમાં બહુ ટેસ્ટી લાગે છે. બજારમાં ફરસાણવાળાની દુકાનમાં મળતી હોય તેવી સ્વાદિષ્ટ લાગે છે. પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. પછી થોડી હળદર નાખી. હળદર નાખવાથી કઢીનો કલર સરસ પીળો આવે છે. પછી એક કઢાઈ લીધી, તેમાં થોડું તેલ નાખ્યું. તેલ ગરમ થઈ ગયા પછી એક ચમચી રાઈ નાખીશું. એક ચમચી ધાણા નાખીશું. એમાં થોડી હિંગ નાખીશું. પછી લીમડાના પાન એડ કરીશું. પછી એમાં કઢીનું મિશ્રણ એડ કરીશું. પછી એમાં પાણી નાખીશું થોડું. ધીમે ધીમે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરવાનું, કેમ કે ચણાનો લોટ સારી રીતે ચડી જાય એટલા માટે પાણી નાખવાનું. પછી એમાં એક ચમચી ખાંડ એડ કરીશું ને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એને બરોબર હલાવતા રહેવાનું, કેમ કે કઢીમાં ચણાના લોટના ગઠ્ઠા ના પડી જાય એના માટે સતત ધીમા તાપે હલાવતા રહેવાનું. તો જુઓ, આપણા નાયલોન ખમણ સાથે ખવાય એવી ગરમા ગરમ કઢી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે ખમણ અને કઢી સર્વ કરીએ. જો તમને મારા નાયલોન ખમણની અને કઢીની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને જણાવજો કે મારા નાયલોન ખમણ અને કઢીની રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.